પેજમેકર માં મિત્રો માસ્ટર પેજ એટલે શું, તેનો ઉપયોગ શું, તેના વિશે આ વિડીયોમાં શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। સૌ પહેલાં તો માસ્ટર પેજ એટલે શું। અહીં માસ્ટર પેજ ક્યાં હોય તો અહીં પેજ નંબર 1 જે આપેલ છે નીચે લેફ્ટ સાઈડ બોટમમાં ટાસ્કબારની ઉપર મિત્રો એપ્લિકેશનમાં પેજ 1 આપેલ છે, તેની બાજુમાં આર નામનું બટન છે। આર નામનું બટન ઉપર ક્લિક કરશો એટલે આ માસ્ટર પેજ કહેવાશે મિત્રો। આર જે છે માસ્ટર પેજ। તો માસ્ટર પેજમાં જે કંઈ આપ ડેટા ટાઈપ કરશો તે તમામ ડેટા દરેક પેજ ઉપર ઓટોમેટિક આવી જશે। સપોઝ અહીં આપ સ્ક્રીન પર જુઓ છો, મેં ચેનલનું નામ શિવસાગર ગાઈડ અને શિવસાગર સ્ટડી ટાઈપ કરેલ છે માસ્ટર પેજમાં, તો અહીં ફર્સ્ટ પેજમાં તે ડેટા ઓટોમેટિક આવી જશે। અહીં આપ તે ડેટા સિલેક્ટ નહીં કરી શકો મિત્રો। હવે લેઆઉટમાં ઇન્સર્ટ પેજ કરીશ, જેવું ઇન્સર્ટ કરીશ એટલે સેકન્ડ પેજ ઉપર પણ ઓટોમેટિક આવી જશે। તો અહીં જે કંઈ કોમન મેટર છે દરેક પેજ ઉપર આપણે લેવી હોય તે અહીં માસ્ટર પેજમાં આપ ટાઈપ કરી નાખશો એટલે દરેક પેજ ઉપર ઓટોમેટિક આવી જશે। હવે સપોઝ અહીં થર્ડ પેજમાં માસ્ટર પેજ ઇફેક્ટ લેવી નથી તો લેઆઉટમાં ઇન્સર્ટ પેજ, અહીં ડોક્યુમેન્ટ માસ્ટર પેજ ઓપ્શન આપે છે, તેમાં નન ઓપ્શન સિલેક્ટ કરી ઇન્સર્ટ આપીશ એટલે અહીં જોયું મિત્રો માસ્ટર પેજ ઇફેક્ટ નીકળી ગઈ। હવે અહીં ચોથું પેજ બનાવવું છે તો લેઆઉટમાં ઇન્સર્ટ પેજ કરી અહીં ડોક્યુમેન્ટ માસ્ટર પેજ ઉપર ક્લિક કરીશ, ઇન્સર્ટ આપીશ એટલે અહીં ચોથા પેજ ઉપર ફરી આપની જરૂરિયાત મુજબ માસ્ટર ઇફેક્ટ લઈ શકો અને ન લેવી હોય તો નન ઓપ્શન સિલેક્ટ કરી નોટ એપ્લિકેબલ આપી શકો છો। તો અહીં માસ્ટર પેજનો ઉપયોગ મિત્રો કોઈપણ કોમન મેટર દરેક પેજ ઉપર લેવી છે તેના માટે અહીં યુઝ થાય છે। આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે। આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, નવા હો તો અમારી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત।